હેલો એવરીવન, વેલકમ ટુ આર યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ નીડ્સ. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરિટ તેમજ એઝ અ સ્ટાર્ટર બી સર્વ કરી શકાય તેવી રેસીપી ચીઝ બોલ. ચીઝ બોલ બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેકાનું સ્ટફ રેડી કરી લઈએ. બટેકાનું સ્ટફ રેડી કરવા માટે જોઈશે 4 થી 5 નંગ બાફેલા બટાકા, 1 નાનું કેપ્સિકમ, 1 નાની ડુંગળી ઝીણી સમારેલી, 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ગરમ મસાલો પાવડર, 1 ટીસ્પૂન લીંબુ અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે એક બાઉલ લીધો છે, તેમાં બાફેલા બટેકા એડ કરી પ્રોપર મેશ કરી લઈશું. બટેકા પ્રોપર મેશ થઈ ગયા છે. હવે આપણે આમાં કેપ્સિકમ એડ કરી લઈશું. કેપ્સિકમ એડ થઈ ગયા બાદ હવે ડુંગળી એડ કરી લઈશું. ત્યારબાદ લાલ મરચું પાવડર, ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે આ બધાને પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આ બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. જો તમે વધારે તીખું ખાતા હો તો તમે વધારે તીખું બી કરી શકો છો. આપણે બોલ બનાવી લઈશું. બોલના સ્ટફિંગ માટે આપણે મોઝરેલા ચીઝનો યુઝ કરીશું. આ રીતે બોલ બનાવી હવે આપણે ચીઝ સ્ટફ કરી લઈશું અંદર. તો હવે આપણો બોલ બનીને રેડી છે. આ રીતે આપણે બીજા બોલ રેડી કરી લઈશું. હવે આપણા બોલ બનીને રેડી થઈ ગયા છે. હવે બોલના કોટિંગ માટે આપણે સ્લરી રેડી કરી લઈએ. હવે સ્લરી માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલો મેંદાનો લોટ અને 2 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર લઈશું. તેમાં આપણે હાફ કપ જેટલું પાણી એડ કરીશું. સ્લરીની થિકનેસ મીડિયમ રહેશે, વધારે થિક નથી રાખવાની. હવે આપણી સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો આ પ્રમાણે. હવે ત્યારબાદ આપણે ઉપરના લેયરના કોટિંગ માટે ફ્રેશ બ્રેડ ક્રમ્સનો યુઝ કરીશું. મેં 4 થી 5 બ્રેડ લીધેલી છે, તેને મિક્સર જારમાં ક્રશ કરેલી છે. હવે આપણે બોલને સૌપ્રથમ ડ્રાય કોટ કરીશું. હવે ડ્રાય કોટ પ્રોપર થઈ ગયા બાદ તેને જે સ્લરી રેડી કરી છે તેમાં એડ કરીશું.
હવે સ્લરીમાં ડીપ કર્યા બાદ બોલને ફરીવાર આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરીશું. હવે આપણું પ્રોપર કોટિંગ થઈ ગયું છે આ રીતે. હવે આ રીતે આપણે બધા બોલને કોટ કરી લઈશું. આપણા બધા બોલ કોટિંગ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને ડીપ ફ્રાય કરી લઈશું. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ પ્રોપર ગરમ થઈ ગયું છે. હવે આપણે બોલ્સને ફ્રાય કરી લઈએ. હવે આપણા બોલ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું. આ રીતે આપણે બીજા બોલ્સ પણ તળી લઈશું. આપણા બધા બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે તેને ચીઝથી ગાર્નિશ કરીશું. હવે આપણા ચીઝ બોલ એકદમ પરફેક્ટ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો.